આ તો હવે બધાએ લીધી તો હું રહી જાઉં ને એમ થોડું હાલે. મારી છે ને પાકણી માટી છે ને એટલે તરત જ પાકે. એટલે મસ્ત ઓલી કાળી ગાયનું દૂધ ને છાશ ખાય, તાજી માજી થાય પછી આવતી રહે. हेलो फ्रेंड, जय श्री कृष्ण, जय माताजी. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. તો હસતા રહેવાનું, ખુશ રહેવાનું ને આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો વ્લોગની શરૂઆત કરતા પહેલા છે ને આજે કમેન્ટનો જવાબ દઈ દઉં. 8 થી 10 દિવસથી આ રોજ કન્ટિન્યુ 1 થી 2 કમેન્ટ હોય જ કે તમારું ગામ કયું છે, તમારું ગામ કયું છે. અમે આગળ વ્લોગમાં કીધું જ છે, પણ લગભગ જેણે જે પણ કમેન્ટ કરે ને એ વ્લોગ નહીં જોયો હોય કે ધ્યાનથી નહીં જોયો હોય તો આજ તમને કહી દઉં કે અમારું ગામ છે જુનાગઢ જિલ્લાનું કેશોદ તાલુકો. નાનું એવું ગામ છે અમારું, કેશોદ ગામ છે અમારું. તો કમેન્ટનો જવાબ મળી ગયો. અને આ એક બીજો કમેન્ટનો જવાબ તમને દઈ દઉં. કાલે જ મેં કમેન્ટ વાંચ્યો હતો કે બેન આટલા તડકા પડે, એટલી ગરમી થાય ને તમે બ્લેન્કેટ ઓઢીને હું. તો બ્લેન્કેટ ઓઢીને હોવાનું કારણ છે કે અમારા મકાન છે એ બહુ જૂના છે, 90-95 વર્ષ જૂના. અને આ ચૂનો અને ગુગરથી બનાવેલા છે, એમાં સિમેન્ટનો ઉપયોગ નથી કરેલો. અને અમે ભાડાના મકાનમાં રહીએ એટલે ઈ રૂમ અમારો 12 માસ ઠંડો જ રહે. જેમાં અમે બેડરૂમમાં હોઈએ ને એમાં શિયાળામાં તમે રહી જ ન શકીએ. શિયાળામાં અમારે પંખાની જરૂર ન હોય, કંઈ નહીં. તો અમારે બે બ્લેન્કેટ પ્લસ રજાઈ ઓઢીને હોવું પડે. તો અત્યારે ઉનાળામાં બ્લેન્કેટ ઓઢીને હોવાનું કારણ આ, કેમ કે ઠંડો જ રહે. અને 3 વાગ્યા પછી તો એકદમ રૂમ ઠંડો થઈ જાય રાતના. બારોબાર તડકો ગરમી બધુંય છે એમાં. ના નહીં, ઉનાળાની શરૂઆત છે પણ અમારો રૂમ 12 માસ એસી નું કઈ ન આવે. એસી નું કઈ, કેમ કે ઉપર 2 માળ છે પ્લસ વાસ્તુશાસ્ત્રના હિસાબે બનાવેલા છે અને 3 રૂમ એટલા જ ઠંડા રહે. પણ આ 2 રૂમની જગ્યાએ પૂજા રૂમ અને અમારો ટીવી વાળા રૂમથી વધારે ઠંડો અમારો બેડરૂમ રહે. કેમ કે ચારે બાજુ 2 માળના મકાન છે ને, ક્યાંયથી અમારી દિવાલમાં તડકો નથી આવતો. એટલે દિવાલ તપે નહીં એટલે તપાણ લાગે નહીં. અમારા ઘરમાં જ ખાલી આ અડધો જે ભાગ છે ને ફળિયાનો, ત્યાં જ તડકો આવે, એ 4 મહિના પૂરતો. એટલે અમારે 12 માસ છે ને એટલું ઠંડુ જ રહે. એટલે બ્લેન્કેટ ઓઢીને હું, નહીં તો બ્લેન્કેટ ઓઢવાનો કોઈ મતલબ નથી. અને દિવાલ અત્યારે જે દિવાલ આવે ને એનાથી 2.5 ગણી જાડી દિવાલ છે. અને હા, જો હવે કંઈ તમારે કમેન્ટ હોય કે અમારા વિશે કંઈ જાણવું હોય, પૂછવું હોય તો જરૂરથી કમેન્ટ કરજો. અમે આવી જ રીતના વચ્ચે વ્લોગમાં કમેન્ટનો જવાબ દેતા રહું. રિપ્લાય તો કરતી જ હોય પણ આવી રીતના વ્લોગમાં તમને જવાબ આપીશ. તો હાલો હવે આ બ્લેન્કેટ ધોયો છે તો હું કઈ આવું, કેમ કે રાતના પાછું ઓઢવા જોઈએ. હાલો હાલો કંઈક વેચાવા જઈએ. ગીતાબેને 10 કિલો હળદર લીધી વેચવા માટે. 100 ની કિલો છે, 150 ની કિલો વેચશે. જય શ્રી કૃષ્ણ. નહીં, 150 ની કિલો વેચશે. તમારે ન લેવી હોય તો તને 150 ની કિલો આપશે. મારા બેયના કા મારા 100 રૂપિયા ગયા ને કા 100 રૂપિયા માફ કરે. ફાયદો ધારા કઈ ને, ધારા પપ્પાને ફાયદો, ધારા મમ્મીને ફાયદો, આજે અમારે આખી શેરીને ફાયદો. લાઈ તો હું હુકાઈ આવું. ના ના, હું હુકાઈ આવું, તડકો આવી. આ તો હવે બધાએ લીધી તો હું રહી જાઉં ને એમ થોડું હાલે. લેવી પડે, ખવની આરે રહેવું પડે હો ભાઈ. બા આવી ગયા. બા જય શ્રી કૃષ્ણ. અને બા સવાર હળદર લીધી. જોવજી કેવી છે. વેચવા વાળો આવ્યો તો અમારા પાડોશમાં બધાય લીધી હતી. 100 રૂપિયાની કિલો, 150 કેતો તો. એ તો કે મૂળાની છે. મેં કીધું હવે બધાએ લીધી હતી, મેં લીધી. બધાએ 2 કિલો લીધી, મેં કિલો લીધી. માર તો પડી હતી. હા જોવજી કઈ છે. હા, શાક તો પીળું થાય ને બીજું હું. જી ભાઈ હાલો હવે હાલે ને જોડે. તમે ધોઈને મૂકવી દે. પછી આ તમારો દીકરો તો કે પેલા બધાને ધરાવી લેવા દે છે. એ ધરાવી લે પછી તું ધરાવી દે.
એટલે ખબર પડી જાય. માં તો પડી હતી, લેવી નહોતી. આમ જો મારો અંગૂઠો આમાં ઈ મને જ નથી ખબર. કાલા ઓલી ફરી વાળતી હતી ને ખજૂરી સામેની ઈ એમાંથી કંઈક લાગ્યું પણ ઈ ખબર નથી. જો મારી છે ને પાકણી માટી છે ને એટલે તરત જ પાકે, એટલે લોટ બંધાય એમ પોઝિશન નથી. મેં હંજવારીઓ કાઢી લીધી એમ તો કપડા મશીનમાં ધોવાઈ ગયા, પોતા નથી કર્યા. હું કાલ વાત કર્યું પોતું નીચે હું કેમ કઈ નહીં. હવે એમાં એક દી પોતું ન થાય તો હાલે, એમાં હું મેં કીધું શાક સંભારા તો હું કરી લઈશ પણ લોટ નહીં બંધાય. તો હું તો ના પાડતી હતી બાને હેરાન નથી કરવા, તો કે નહીં હું આજે બાને ફોન કરી દઉં કે એ દુકાને ગયા ને તો દુકાનેથી ફોન કર્યો તો બાને ફોન કરી દીધો. જો તો હાલો હવે ઘડીક વાર છે ને આવા જવું તારી બા. હાલો તો ઘડીક વાર છે ને હાગુ બે એ નિરાયતે બેસું ઇન્ડોરે ને પછી રસોઈ કરશું. કેમ કે શાક સંભારા તો કરી દે, મને શાક સુધાર દેજો ને. પણ હું જમણે અહીંથી કામ કરું ને એટલે મારાથી દાબે અહીંથી ન થાય કઈ. તો હાલો મળ્યા. આ બનાવે છે રોટલી ને મેં શાક સંભારા કરી નાખ્યા છે. અને આજે બનાવ્યા છે મગ ભાત અને સંભારામાં કાચી તર નાખી કેમ કે કઈ હતું નહીં. કેપ્સિકમ બટેટાનું શાક, ભાત અને મગ ને બા બનાવે છે ફુલકા રોટલી. જવું અરે બાપા રાણા મામા કરતા કાણા મામો હારો. બસ કરી દો ને એને પોચાય જેવી કરી દો એવી. હવે બા તમારી ઉંમર થઈ ગઈ, તમે ભૂલી ગયા. સાચું ને? તમે તૈયાર બહુ નાચના રોટલા ખાધા હોય ને પછી તોય હજી તમારથી થાય સારું કહેવાય. હા અમારું એટકું હોય તો તમે અમારું તો એટકું તો રોડવી દો, નહીં તો તમારે કેને ગોતવા જવા. હા તો પછી છે તો અમારા ડોહીમાં કંઈક કામ આવે છે. હાલો ભાઈ બાને ફોન કરીએ કે બા આવીને થોડું ઘણું મદદ કરાવી દે. પછી કામ કરીને હાથ પગ હાલે ને એટલે વાંધો નથી. તો હાલો બા રોટલી બનાવે ને ચોડાવા લાગુ. હા તો એક કામ કરો, તમે નીચે બેસી જાઓ, ઘણો લાવો હું ચોડાવતી જાઉં. તો હાલો બાને છે ને થોડીક રોટલી ચોડાવવામાં વાંધો નહીં આવે, એટલું તો થાય. કેમ કે હવે બાની ઉંમર થઈ ગઈ તો બાથી એટલું થાય નહીં. પછી હું જાય તારાને તેડવા, હજી 12 જ વાગ્યા. તો હાલો એટલે હા હું બે મળી ને રોટલી બનાવી લઈએ પછી મળીએ. નહીં મારા વહી જાઓ, હું કંટાળી કઈ તારાથી. તું તાર પપ્પા બે મને થકી ગયો. આમે જો મારા અંગૂઠો દુખે, જો અંગૂઠો જો કઈ મસ્ત હું ત્યાં ચાવલાનો એ ગંધારી ત્યાં નચો પડું દુખે ત્યાં ન દુખતો. આમાં રસી નીકળે ટ્રેન વડલાને છાંયે બેગી ગોઠણને રાખી મસ્ત ઓલી કારી ગાયનું દૂધ ને છાશ ખાય, તાજી માજી થાય પછી આવતી રહે. અહીંયા કે ત્યાં થોડી કાંઈ નહીં રહેવાની. મારા રહેવું ને હતા દાદીમાં આવી ગયા રાખશે. એ બા ક્યાં તો ઓટ ચાવતી ન હોય તો દીકરા જોઈ ચામડા ખેંચી ખેંચી હાથ લઈ લે અંદર છે ને જો. હાલો હુઈ જા, રોંઢે ઉઠીને ત્યાં ઓલું લગાડી દે માખણ. હો હુઈ જા વાલો, અવાજ ન કરતી ને બાને ઘડી ખુવા દેજે ને તું હુઈ જા. 2:30 વાગ્યા જો અત્યારે, જો 2:30 વાગ્યા. હા એ કઈ નથી કરવું. હાલો હુઈ જાવ હવે. હા રોંઢે ઉઠીને કરજે. હાલો 5:20 થઈ છે અને ધારા કરે છે અહીંયા લેસન ને મારે કાઢવી છે રોંઢાની હંજવારી. ધારા અહીં કૂતી હતી તો હવે આ બધું ઉપાડી લઉં. અહીંયા થોડાક સોફાના કવર જે આજ ધોયા હતા એ પડ્યા છે એ બધું મૂકી દઉં ને વાસણ ગોઠવવાના છે. તો હાલો આ બધા કામ પતાવી લઉં. હા હાલો વ્યવસ્થિત લખો, અક્ષર ચોખ્ખા કરો. આ લીટો મોટો કરવાનો, અહીંયા આમ આડો કરવાનો, આડો. અહીંયા મેં કેવડો કર્યો એવો. તો હાલો હાલો ધારાને લેસન કરાવી દઉં ને પછી મળીએ.
એ જો ને બોટલ લઈને અને પૂંછડી પતપત કરતો બોલું અરે યાદ બપોર કહેતા હતા કે આના હાટું જાય રાખી લાગે ભરીને એને રમવા તો રાખી જઈ દોડાનું કેવું કરી નાખ્યું તો દોડો નામ નિશાન થયું એ દડો તો ક્યાં ગયો તો નામ નિશાન નથી રહેવા દીધું દોડાનું તો જો થોડોક ગૃહ ઉદ્યોગ આલે હોય અહીંયા અમારે બારોબાર લાઈનમાં બેસી ગયા બધા જો અમે અત્યારે 5 વાગે નવરા હોય ને તો એ આવું બધું કામ કરીએ જોઈ લે આ બોટલ જોઈ લે પકડીને બેઠો આમ જો હા તો જો અત્યારે વાગ્યા છે 8:30 ને અમારે આવ્યા છે મહેમાન માસી ને માસા જય શ્રી કૃષ્ણ અને જો બાઈ પહોંચી ગયા મંદિરેથી દર્શન કરીને કે તો હાલો હવે થોડીક વાર બેસીએ ચા પાણી પી લઈએ ત્યાં લગીમાં સાહેબે આવી જાય ને પછી મળીએ તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો હાલો જો મજા તો આ મા દીકરીને હે જો બારોબાર ઠંડો પવન એટલો મસ્ત આવે મસ્ત પવન એકદમ પવન છે હા તામાં રાખ્યા ને ધાડા કે રમકડે રમે ખરેખર પવન મસ્ત આવે અહીં લગીને આવે તો મહેમાન વયા ગયા ને અમે ખાઈ પી નવરા થઈ ગયા તો ઘડી પર મસ્ત ઠંડો પવન ખાઈ લઈએ હવા ખાઈ લઈએ કાકા હવા ખવાય ને તો એને ખવાય જ કેવાય તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ તમને કેવો લાગ્યો અમારો બ્લોગ જો તમને ગમ્યો હોય તમારા વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો ફરી પાછા કાલ મળશું નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો બાય જય ભોલેનાથ તારા જય ભોલેનાથ